जो आपणे हॉलवाथ अने लिनार्डना प्रयोग परथी जे तारणो मेळव्या ए तारणोने पहले याद कर लिए, कारण के आपणो आजनो टॉपिक छे प्रकाशना तरंगवादनी फोटो इलेक्ट्रिक असर समजावामां असमर्थता निष्फळता। प्रकाशनो तरंगवाद निष्फळ निवड्यो, फोटो इलेक्ट्रिक असर समजावामां ए कई रीते निष्फळ निवड्यो एना स्टेप बाय स्टेप बता समझीशु। ए पहेला हॉलवाथ लिनार्डनो प्रयोग याद छे ने, एक वेक्यूम ट्यूब छे, वेक्यूम ट्यूब में जे आपणे इलेक्ट्रॉन्स आपात कर्या, मतलब प्रकाश अलग अलग रीते आपात कर्यो तो उत्पन्न थता इलेक्ट्रॉन कलेक्टर सुधी पहोंचता था, एना सामे स्टॉपिंग पोटेंशियल लगावता था आपणे, ए पोटेंशियल इलेक्ट्रॉन न पहोंचे, इलेक्ट्रॉन बधा पहोंचे, ए पोटेंशियल संतृप्त प्रवाह, बे प्रकारना पोटेंशियल आपणे लागू पड़ता था अने एना आधारे आपणे बे विकल्पो लीधा था। एमांथी पहेलो विकल्प आपणने शुं कहेतो तो के एक ज आवृत्ति वाळो प्रकाश जुदी जुदी तीव्रतामां जो आपात करवामां आवे तो एना द्वारा उद्भवतो जो संतृप्त प्रवाह छे ए अलग अलग होई शके, पण एमनो स्टॉपिंग पोटेंशियल केवो होय, एक ज। आ स्टॉपिंग पोटेंशियल एक ज होय एटले इलेक्ट्रॉनिक ऊर्जा सरखी, आनो अर्थ शुं थयो, इलेक्ट्रॉनिक ऊर्जा सरखी। एक प्रकाश एक ज प्रकारना प्रकाशना दरेके दरेक तीव्रताना इलेक्ट्रॉनिक ऊर्जा हमेशा सरखी होय, कोई फेरफार नथी थतो, गमे एटले तीव्रता वधारो, भले 40 वोट ना बदले 1000 वोट 2000 5000 वोट करो तो पण एनो स्टॉपिंग पोटेंशियल केवो मळशे, सरखो मळशे, मतलब दरेक इलेक्ट्रॉन पासे ऊर्जा सरखी हशे। अहींया अलग अलग आवृत्तिना एक ज तीव्रता वाळा प्रकाश ने लईए तो एमनो संतृप्त प्रवाह एक ज मळे छे, पण दरेक नो स्टॉपिंग पोटेंशियल केवो मळे छे, जुदो जुदो मळे छे। तो आ थई गई प्रकाश नो कण स्वरूप, प्रकाश कण स्वरूप दर्शावे छे ए आ हॉलवाथ लिनार्डे दर्शाव्यो। मैं तमने छेल्ले वात करी ने के जेम कोई एक दीवाल पर आपणे कोई वस्तु आपात करे तो कणो कण जेम बहार पड़े छे, एम अहींया धातु पर प्रकाश आपात करता इलेक्ट्रॉन बहार आव्या, ए इलेक्ट्रॉन पण कण ज छे, तो आ प्रकाश पोते पण कण प्रकृति दर्शावे छे। आ बाबत समझावामां फोटो इलेक्ट्रिक फोटो ने तरंगवाद छे ने ए निष्फळ केवी रीते निवड्यो एने स्टेप बाय स्टेप आपणे समजीए। ओके, पहेलो पहेली ज वात वेव थियरी शुं कहे छे। हवे आपणे तरंगवादना बदले आपणे शुं कहीशुं, वेव थियरी। ओके, तो वेव थियरी आपणने शुं कहे छे, वेव थियरी एम कहे छे कि जो तीव्रता वधारो ने तो प्रकाशनी ऊर्जा वधे, तीव्रता घटाड़ो तो प्रकाश की ऊर्जा घटे। पण तरंगवाद में आखी अलग बात आवे, वेव थियरी शुं कह्युं, प्रकाश की तीव्रता वधारता तेनी ऊर्जा वधे छे, परंतु तरंगवाद शुं कहे, तीव्रता गमे तेटली होय तेनी ऊर्जा तो सरखी जाय, दरेक माटे स्टॉपिंग पोटेंशियल केवो मळे छे, एक ज मळे छे। तो तीव्रता वधारता कणोनी इलेक्ट्रॉननी ऊर्जामां कोई फरक नथी पड़तो, इलेक्ट्रॉन पोते पण तरंग स्वरूपे ज जाय छे एम मानवामां आवे, तो तीव्रता वधारता ऊर्जा में वधारो थतो नथी, दरेक माटे स्टॉपिंग पोटेंशियल केवुं मळे छे, सरखुं मळे छे। आने आलेख नंबर 1 आपीशुं, उल्लेख करीशुं आपणे, परंतु फोटो इलेक्ट्रिक असर में तीव्रता वधारवा छतां दरेक माटे दरेक वखते स्टॉपिंग पोटेंशियल एक ज मळे छे, एटले के इलेक्ट्रॉनिक ऊर्जा बदलाती नथी। मतलब आ बात समझावामां वेव थियरी निष्फळ निवडे, ख्याल आव्यो।
વેવ થિયરી શું સમજાવી તું કે તીવ્રતા વધારો તો શું વધે ઉર્જા વધારે જ્યારે અહીંયા શું કે છે તીવ્રતા ગમે તેટલી વધારો તો સ્ટોપિંગ પોટેન્શિયલ તો એક જ રહે છે એટલે કે ઇલેક્ટ્રોનની ઉર્જા તો સરખી રહે છે તો આ બાબત સમજાવવામાં વેવ થિયરી નિષ્ફળ નીકળી આ બાબત વેવ થિયરી સમજાવી શકી નહીં દરેક ઇલેક્ટ્રોન ની ઉર્જા તો બદલાતી નથી તો આ બાબત સમજાવવામાં વેવ થિયરી કેવી નીકળી નિષ્ફળ નીકળી ઓકે પહેલી બાબત બીજી બાબત પ્રકાશ આવે છે ને તો પ્રકાશમાં જે ઉર્જા છે ને એ ઉર્જા વેવ ફ્રન્ટ સ્વરૂપે હોય છે કયા સ્વરૂપે હોય છે વેવ ફ્રન્ટ સ્વરૂપે હોય છે હવે ધારો કે આ ધાતુની સપાટી છે આ ધાતુની સપાટી છે આવતો પ્રકાશ વેવ સ્વરૂપે હોય તો વેવ ફ્રન્ટ તો આખું આમ થઈને આમ આખું અથડાય નાની આખું અથડાય તો બધા જ ઇલેક્ટ્રોન એક સાથે બહાર આવવા જોઈએ એમિટ થવા જોઈએ પણ આવું થયું નહીં વેવ ફ્રન્ટ અથડાયા બાદ એક એક ઇલેક્ટ્રોન બહાર આવ્યો એક એક બધા એક સાથે આવવા જોઈએ આ વેવ ફ્રન્ટ આવ્યું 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 અથડાયું તો બધાને એક સાથે ઉર્જા મળી ગઈ તો બધા ઇલેક્ટ્રોન એક સાથે બહાર આવવા જોઈએ પણ આવું બન્યું નહીં એક એક ઇલેક્ટ્રોન બહાર આવ્યો તો આવું કેમ થયું એ વેવ થિયરી સમજાવવામાં નિષ્ફળ નીકળી આ વાત વેવ થિયરી સમજાવી શકી નહીં પ્રકાશના તરંગવાદની ફોટો ઇલેક્ટ્રિક અસર સમજાવવામાં અસમર્થતા અનેબલ ટુ એક્સપ્લેન ઇનએબિલિટી ઓફ વેવ થિયરી ટુ એક્સપ્લેન ફોટોઇલેક્ટ્રિક અસર ફોટોઇલેક્ટ્રિક ઇફેક્ટ ખ્યાલ આવે છે ને તો બીજી બાબત શું છે જો પ્રકાશ તરંગ અગ્ર સ્વરૂપે આવતો હોય ને એના અંદર ઉર્જા હોય આપણે યાદ છે ને કિરણ પ્રકાશ શાસ્ત્રમાં તરંગ પ્રકાશ શાસ્ત્રમાં ભણી ગયા છીએ ઉર્જા લાવે છે તરંગ અગ્ર શું લાવે છે ઉર્જા લાવે છે તો તરંગ અગ્રમાં જો ઉર્જા હોય શૃંગ અને ગત સ્વરૂપે ઉર્જાનું વહન થાય છે તો તરંગ અગ્રમાં જો ઉર્જા હોય તો એ ઉર્જા જેવી પ્રકાશ ધાતુ પર આફત થાય તો બધી જ સપાટીને એક સાથે ઉર્જા મળે છે તો બધી જ સપાટીમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થવું જોઈએ પણ અહીંયા તપાસ કરવામાં આવે તો એક એક ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થયું એક સાથે ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થયું નહીં તો આનો અર્થ એવો થયો કે જે ઇલેક્ટ્રોન છે ઇલેક્ટ્રોન પર જેવું એક વેવ ફ્રન્ટ આપાત થયું અમુક ઇલેક્ટ્રોનને ઉર્જા મળી એટલે એક ઇલેક્ટ્રોન બહાર બીજો વેવ ફ્રન્ટ આપાત થયો એટલે બીજા ઇલેક્ટ્રોનને પૂરતી થ્રેશોલ્ડ આવૃત્તિ જેટલી ઉર્જા મળી ગઈ વર્ક ફંક્શન જેટલી ઉર્જા શોષતા સમય લાગે છે જ્યારે વેવ થિયરીએ શું કહ્યું હતું કે થ્રેશોલ્ડ આવૃત્તિની જરૂરત જ નથી જેવું આપાત થશે કે બહાર આવવું જોઈએ પણ એવું છે નહીં તો અહીંયા થ્રેશોલ્ડ આવૃત્તિની જરૂરિયાત અને વર્ક ફંક્શનની વાત કણ સ્વરૂપે જ્યારે આપણે કલ્પીએ ફોટો ઇલેક્ટ્રિક અસર ત્યારે જ આપણે સમજી શકીએ છીએ વેવ થિયરી આ બાબત સમજાવવામાં નિષ્ફળ નીકળી સમજ પડે છે ને તો આપણે આ બીજી બાબતને પણ નોંધી લઈએ જો પ્રકાશ તરંગ અગ્ર સ્વરૂપે ઉર્જા ધરાવતો હોય તથા ધાતુ પર આપાત થાય તો આપાત થતા જ સપાટીના બધા જ વિસ્તારમાંથી ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થવા જોઈએ પરંતુ ફોટો ઇલેક્ટ્રિક અસરમાં
आ इलेक्ट्रॉन एक साथ उत्सर्जित हवा ने बदले एक पछी एक उत्सर्जाय, समझे? एक पछी एक उत्सर्जाय। आम इलेक्ट्रॉन ने तेना वर्क फंक्शन जेटली ऊर्जा तेमज थ्रेशोल्ड आवृत्ति नो प्रकाश प्रकाश मळे तो ज तेनो उत्सर्जन थाय। वेव थियरी समझा भी सकी नहीं। चला भी क्या प्रकाश तरंग अग्रसर रूपे आपात है तो तरत ज इलेक्ट्रॉन नो उत्सर्जन थव जोइए, पण इलेक्ट्रॉन थोड़ी बात पछी उत्सर्जित थाय, मतलब के इलेक्ट्रॉन ने तेना वर्क फंक्शन जेटली ऊर्जा तेमज तेना थ्रेशोल्ड आवृत्ति जेटलो प्रकाश मळे ने तो ज इलेक्ट्रॉन उत्सर्जित थाय छे। आ बाबत वेव थियरी समझावी सकी नहीं। तो आ थई गयो एनी बीजी लिमिटेशन। त्रीजी लिमिटेशन में जोईए के जारे कोई एक सपाटी छे, डस्टर ने फरी याद लेजे, एक धातु छे, धातु ने सपाटी पर जारे कोई प्रकाश आपात करवा में, धारो के एक ग्रीन रंग नो प्रकाश आपात करवामां आव्यो, तो ग्रीन रंग नो प्रकाश आपात करवामां, लीला रंग नो प्रकाश आपात करवामां आव्यो, तो 20 वोल्ट नो बल्ब जोयो, एक पण इलेक्ट्रॉन उत्सर्जित थयो नहीं। 30 वोल्ट, 40 वोट, 50 वोट, 100 वोट, 1000 वोट, 1000 वोट नो बल्ब नो प्रकाश आपात कर्यो तो पण एक पण इलेक्ट्रॉन नो उत्सर्जन थयो नहीं। परंतु जेवो लीला ना बदले ब्लू रंग ना प्रकाश नो 10 वोल्ट ना बल्ब नो प्रकाश पण आपात करे के इलेक्ट्रॉन बाहर आवी गया। आवु केम थयु? पेलानी तीव्रता ओछी हती छता इलेक्ट्रॉन तो बाहर आव्या नहीं, पेलानी तीव्रता वधु हती छता इलेक्ट्रॉन बाहर ओछी हती, पेला मां वधारे हती, 1000 वोट हती ग्रीन कलर मां, तोय अहींया थी इलेक्ट्रॉन बाहर न आव्या अने अहींया 15 वोट मां बाहर आवी गया। आवु केम थयु? तो आ बाबत वेव थियरी समझावी सकी नहीं। अहीं थ्रेशोल्ड आवृत्ति पाड़ी बात आ छे, मैं तमने थ्रेशोल्ड आवृत्ति समझाई छे, मिनिमम आवृत्ति के जे आपात थता इलेक्ट्रॉन उत्सर्जित थाय ने थ्रेशोल्ड आवृत्ति कहीए छे। शक्य छे ग्रीन रंगनी थ्रेशोल्ड आवृत्ति ओछी हशे, तो ओछी थ्रेशोल्ड आवृत्ति हशे तो ए इलेक्ट्रॉन उत्सर्जन एने नहीं कर्यु होय, पण जेवो ब्लू रंगनो तमे प्रकाश आपात करो छो के ए प्रकाशनी आवृत्ति ए आना माटे थ्रेशोल्ड आवृत्ति जेटली छे एटले तरत ज इलेक्ट्रॉन बहार आवी जाय। ग्रीन रंग ना प्रकाश की तीव्रता गम्मे एटली तमे वधारो पण तो एनी थ्रेशोल्ड आवृत्ति सुधी तो नहीं वधे, कारण के आवृत्ति तीव्रता थी स्वतंत्र छे। मैं ऑलरेडी बतावी दीधुं छे आवृत्ति तीव्रता थी स्वतंत्र छे, एटले तो आपणने अहींया दरेक वखते अलग अलग मळे छे ने, एक ज तीव्रता माटे अलग अलग आवृत्ति नो स्टॉपिंग पोटेंशियल मळे छे, एटले इलेक्ट्रॉन पासे ऊर्जा पण जुदी जुदी आवशे। तो ग्रीन रंग नो प्रकाश आ सपाटी पर आपात करवामां आवे तो एनी प्रकाश आपात थता इलेक्ट्रॉन ने एटली ऊर्जा मळती ज नथी ने, भले तीव्रता वधारे होय परंतु ए थ्रेशोल्ड आवृत्ति नथी, ज्यां सुधी थ्रेशोल्ड आवृत्ति नो प्रकाश उत्पन्न नहीं थाय त्यां सुधी ए इलेक्ट्रॉन उत्पन्न थई शकशे नहीं। तो आ बाबत वेव थियरी समझावी शके नहीं। समज पड़े छे ने? ऊंची आवृत्ति नो एक रंग नो प्रकाश आपात करवा छता पण इलेक्ट्रॉन नो उत्सर्जन थतुं नथी, परंतु नीची आवृत्ति नो बीजा रंग नो प्रकाश आपात करवाथी तरत ज इलेक्ट्रॉन उत्सर्जन थाय छे। आवु केम थयु? आ बाबत वेव थियरी समझावी शकी नहीं। समझ पड़े छे? तो फोटो इलेक्ट्रिक असर समझावामां जे निष्फळता छे, ए निष्फळतानो एक अगत्यनो पॉइंट पण आ छे।
दाखला तरीके अपने उदाहरण पर ले लिए, एक सपाटी से सपाटी पर तमे ग्रीन रंग नो प्रकाश आपात करो छो, अलग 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 तमे त्रण चार प्रयत्न कर्या, 40 वॉट, 60 वॉट, 100 वॉट, 1000 वॉट, परंतु इलेक्ट्रॉन नो उत्सर्जन थयो नहीं, ओके? कारण के क्या कलर नो प्रकाश हतो? लीलो प्रकाश। परंतु एज सपाटी पर तमे ब्लू रंग नो प्रकाश आपात करो छो, फक्त 15 वॉट नो, 15 वॉट ने तो तरत ज अहीं थी इलेक्ट्रॉन उत्सर्जित थाय छे, अहीं आटली तीव्रता वधारवा छतां पण इलेक्ट्रॉन उत्सर्जित थता नथी, जेने अहीं ओछी तीव्रता थी पण इलेक्ट्रॉन उत्सर्जित थई जाय छे। आ बाबत वेव थियरी समझावी शकी नहीं, ख्याल आवे छे ने? आपणे लखी शकीए एक रंग नो ऊंची आवृत्ति वालो प्रकाश आपात करवा छता पण धातुनी सपाटी पाथी इलेक्ट्रॉन नो उत्सर्जन थयुं नहीं, नहीं परंतु बीजा रंग नो ओछी तीव्रता नो प्रकाश आपात करता ज तरत ज इलेक्ट्रॉन उत्सर्जित थाय छे। अहींया कलाको सुधी राह जोईए, एक पण इलेक्ट्रॉन ना आवे, अहींया 1/6 माइक्रोसेकंड मां तरत मिली जाय छे इलेक्ट्रॉन। આ બાબત વેવ થિયરી સમજાવી શકી નહીં, વેવ થિયરી તો એવું જ કહેતી હતી કે આ તો ઓછી તીવ્રતા છે, ત્યાં વધારે તીવ્રતા છે, ઓછી તીવ્રતા પાસે ઓછી ઊર્જા છે, જ્યારે અહીંયા તો ઓછી તીવ્રતા એ વધારે તીવ્રતા ને ઊર્જા કરતા પણ સારું કામ કરે છે, ઓકે? આ બાબત વેવ થિયરી समझावी सकी नहीं, ओके? अने हवे आपणे समझिए छेल्लो पॉइंट के अहीं चौथा पॉइंट ने याद कर लीजिए, चौथो पॉइंट आना संदर्भ में छे के અહીંયાથી અહીંયા પણ તરંગ અગ્રાપાત થાય, પણ અહીંયા ને અહીંયા પણ તરંગ અગ્રાપાત થાય છે, પણ આ પરિસ્થિતિ કેવી થાય છે સમજીએ। આ એક સપાટી છે, હવે આપણે દ્રવ્ય શાસ્ત્રમાં લઈએ, આ એક સપાટી છે, દિવાલ છે, દિવાલ પર મેં એક મોટું કાર્ડબોર્ડ, બહુ મોટું 6x6 નું કાર્ડબોર્ડ લઈ ને આમ અથડાવી દીધું, આમ ઊર્જા વિચારજો કે આમ અથડાવી દીધું, અથડાવાથી એક પણ કણ છૂટો પડ્યો નહીં, આમ અથડાવી દીધું, એની પાસે વધારે ઊર્જા હતી, પરંતુ પછી મેં એક અણીદાર વસ્તુ લઈ લીધી, આ
અને એટલી જ ઉર્જા લઈને આમ અથડાવ્યું તો અહીંયાથી કણ છૂટા પડ્યા, કણ છૂટા પડ્યા. તો જે ગ્રીન કલરનો પ્રકાશ આપાત થતો હતો એ પ્લાયવુડ સ્વરૂપે થતો હતો. અને મેં કહ્યું પ્લાયવુડ આમ આપાત થાય ને એમ એનું તરંગગ્રહ હતું. જ્યારે બ્લુ રંગનો પ્રકાશ હતો એ એક જ જગ્યાએ. તો પોતે જુઓ કે જે ખીલી છે, ખીલીને કેમ અણીદાર રાખવામાં આવે છે? કારણ કે બધી જ ઊર્જા એક જ જગ્યાએ કેન્દ્રિત થાય તો એ અંદર સુધી જાય એન્ડ પેનેટ્રેટ કરે. ઇલેક્ટ્રોન પાસે જે આવૃત્તિ છે, ઇલેક્ટ્રોનની જે આવૃત્તિ છે, થ્રેશોલ્ડ આવૃત્તિ, એટલી આવૃત્તિ દરેકે દરેક પ્રકાશ પાસે, આ ગ્રીન રંગના પ્રકાશ પાસે હતી નહીં. એટલે કેવી રીતે ઉર્જા હતી પણ એ ઉર્જા આમ અથડાઈ, અથડાઈ એટલે પેલા પ્લાયવુડના જેમ ઉર્જા વધારે હતી પણ દિવાલને કોઈ અસર થઈ? કારણ કે મોટા વિસ્તારમાંથી. પણ પેલો જે બ્લુ રંગનો પ્રકાશ આવ્યો એ પેલી ખીલીના જેમ સીધો જ અંદર પેનેટ્રેટ કરી અને ઇલેક્ટ્રોનને શું કરી દીધા? બહાર કાઢી દીધા. ભલે એની ઓછી આમ, ભલે એના તીવ્રતા ઓછી હતી પણ એની આવૃત્તિ કેવી હતી? વધારે હતી. આવૃત્તિનો અર્થ શું થયો? કે એ પ્રકાશ જે દોલનો કરે છે, લીલા રંગના પ્રકાશના દોલનો 100 દોલનો થતા હતા એક સેકન્ડમાં ધારો, અને બ્લુ રંગનો પ્રકાશ ભલે એની તીવ્રતા ઓછી રહી પણ એના દોલનો 300 દોલનો થતા હતા. તો એ 300 દોલનો એ ઇલેક્ટ્રોનને બહાર કાઢવા માટે જરૂરી હતા. ને પેલા ઘણા બધા હોવા છતાં એ 100 દોલનોથી ઇલેક્ટ્રોન બહાર નીકળી શકે એવું હતું નહીં. આ બાબત વેવ થિયરી સમજાવવામાં નિષ્ફળ નીકળી. સમજ પડે છે ને? એના ચોથા પોઈન્ટને પણ આપણે વાંચી દઈએ. તો આપણે ચોથો મુદ્દો, ઓછી આવૃત્તિ વાળો પ્રકાશ જેની તીવ્રતા વધુ છે. આ જોઈએ ને, ઓછી આવૃત્તિ વાળો પ્રકાશ જેની તીવ્રતા વધુ છે તે આપાત કરીને લાંબો સમય રાહ જોવા છતાં ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થયું નહીં. અહીંયા ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થયું નહીં. પરંતુ વધુ આવૃત્તિ વાળો ઓછી તીવ્રતાનો પ્રકાશ આપાત કરતા જ 1/6 માઇક્રોસેકન્ડમાં ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થયું. કેટલો? 1/6 માઇક્રોસેકન્ડમાં. ઊંચી આવૃત્તિ વાળો ઓછી તીવ્રતાનો પ્રકાશ પણ ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરી શકે છે. આ બાબત સમજાવવામાં વેવ થિયરી નિષ્ફળ નીકળી. હવે કહેવાનો અર્થ એ થયો કે જે જે બાબતો સમજાવવામાં વેવ થિયરી નિષ્ફળ નીકળી હતી એનો અર્થ એવો નહીં કે વેવ થિયરી ફેલ થઈ. વેવ થિયરી ફેલ નથી. વેવ થિયરી ઘણી બધી ઘટનાઓ આપણને સારી રીતે સમજાવી છે. આપણે જે વેવ ઓપ્ટિક્સમાં ભણી ગયા છીએ, તરંગ પ્રકાશ શાસ્ત્રમાં ભણી ગયા છીએ, કઈ કઈ વિવર્તન, વ્યતિકરણ, ધ્રુવીભવન, પરાવર્તન, આ બધી જ ઘટનાઓ તરંગ પ્રકાશ શાસ્ત્રની મદદથી સમજાવી શકાય. પરંતુ આ પ્રકાશની જ ઘટના છે. આ ઘટના કઈ છે? પ્રકાશની જ ઘટના છે. અને પ્રકાશની જ આ ઘટનાને પ્રકાશ શાસ્ત્રની મદદથી સમજાવી શકાય નહીં. ને પ્રકાશ શાસ્ત્રની મદદથી જો ન સમજાવી શકાય હોય તો પ્રકાશના તરંગવાદની ફોટો ઇલેક્ટ્રિક અસર સમજાવવામાં અસમર્થતા સાબિત થઈ. મતલબ કે પ્રકાશનો તરંગવાદ એ ફોટો ઇલેક્ટ્રિક અસર અથવા પ્રકાશનું કણ સ્વરૂપ સમજાવવામાં અસમર્થ સાબિત થયું. આપણે અસમર્થ કહીશું, નિષ્ફળ નહીં કહીએ. તો પછી આ બાબત સમજાવી કોણે? તો આ બાબત ત્યારબાદ આઈન્સ્ટાઈને સમજાવી. તમે આઈન્સ્ટાઈનની આ જે વેવ થિયરી અંગે, જેને કહીએ છીએ પ્રકાશનું ક્વોન્ટમીકરણ, ક્વોન્ટાઇઝેશન ઓફ લાઇટ, સમજશો તો તમે આ વેવ થિયરીને બહુ સરળ રીતે સમજી શકશો. તો હવે સમજીએ આઈન્સ્ટાઈનની સમજૂતી કે ફોટો ઇલેક્ટ્રિક અસર સમજાવવામાં તરંગવાદ નિષ્ફળ નીવડ્યો. વેવ થિયરી કેવી નીવડી? નિષ્ફળ નીવડી. પરંતુ આઈન્સ્ટાઈને એની સમજૂતી, આઈન્સ્ટાઈને જે સમજૂતી આપી એ પરફેક્ટ સમજૂતી આપી. આઈન્સ્ટાઈને જે સમજૂતી આપી એ સમજૂતીને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. ને આ તમે યાદ રાખજો, સ્ટેપ બાય સ્ટેપ આ સમજૂતીને યાદ રાખજો, આઈન્સ્ટાઈનની સમજૂતીને. કારણ કે પ્રશ્ન તમારે પૂછે છે કે ફોટો ઇલેક્ટ્રિક અસર સમજાવવા માટે આઈન્સ્ટાઈનની સમજૂતી વર્ણવો. અને જ્યારે તમે કોઈ બી બુકમાં વાંચો, તમારી એનસીઆરટીની બુકમાં વાંચો તો એ તમને અટપટું જ લાગશે. પણ હું તમને બહુ સરળ ભાષામાં સમજાવવા પ્રયત્ન કરું છું અને એ સરળ ભાષાને પ્લીઝ તમે યાદ રાખજો. ઓકે, તો ચલો, વેવ થિયરી એવું કહેતી હતી કે તીવ્રતા વધે
तो ऊर्जा वधे। जारे कण प्रकृति मतलब फोटोइलेक्ट्रिक असर एवं कहे कि तीव्रता वधाता ऊर्जा वधती नथी। परंतु सौ पहलो विकल्प छे आइंस्टाइन ना मुद्दाओ बहुत सरल सरस बात समझावे। पहली बात समझावे के प्रकाश छे ये तो इलेक्ट्रोमैग्नेटिक वेव छे। प्रकाश इलेक्ट्रोमैग्नेटिक वेव छे, ये तरंग छे। तो तरंग अथड़ाय त्यारे कण के जेवुं कई रीते बनी सके? तो आइंस्टाइने एवुं कह्युं के ज्यारे प्रकाश कोई पण सपाटी पर आपात थाय ने त्यारे ए सपाटी पर जे समय आपात थाय ने ए समय कणनी जेम वर्ते छे। बाकी जयरे पसार थाय त्यारे केवी रीते वर्ते छे? तरंगनी जेम वर्ते छे। ओके, तो प्रकाश जयरे गति करे त्यारे केवा स्वरूपे होय छे? कण स्वरूपे होय छे, तरंग स्वरूपे होय छे। परंतु जयरे कोई पदार्थ साथे अथड़ाय ने त्यारे ए कयुं स्वरूप धारण करे छे? कण स्वरूप दर्शावे छे। ने तेना आ कण स्वरूप ने फोटोन कहे छे। शुं कहे छे? फोटोन। फोटोन नाम आप्युं छे, ए मूलभूत कण नाम आप्युं। आइंस्टाइने आ कण ने फोटोन स्वरूपे एवुं कह्युं के फोटोन मूलभूत नाम आप्युं छे। मूलभूत कणों ने बधाने ऑन नाम आप्युं छे। इलेक्ट्रॉन, प्रोटॉन, न्यूट्रॉन, बोजॉन एम फोटोन ने पण ऑन नाम आप्युं। फोटो पछी फोटोन नाम आप्युं। ख्याल आव्यो? तो पहला मुद्दा में आपणे शुं लखीशुं? प्रकाश जारे गति करे छे त्यारे तरंग स्वरूप धरावे छे। परंतु जारे ते कोई सपाटी साथे अथड़ाय छे ત્યારે તે કણ સ્વરૂપે વર્તે છે। પ્રકાશના આ કણ સ્વરૂપને શું કહે છે? ફોટોન કહે છે। યાદ રહેશે? પ્રકાશ જ્યારે ગતિ કરે છે ત્યારે કેવા સ્વરૂપે હોય છે? તરંગ સ્વરૂપે હોય છે। પણ જ્યારે તે કોઈ સપાટી સાથે અથડાશે ને ત્યારે કણ સ્વરૂપે વર્તશે ને પ્રકાશના આ કણ સ્વરૂપને ફોટોન કહે છે। ચલો છેલ્લો શબ્દ ફોટોન થી સ્ટાર્ટ કરીએ। હવે ફોટોન શું છે? બીજા મુદ્દામાં ફોટોન શું છે? તો ફોટોન એ પ્રકાશના અંદર સમાયેલી ઉર્જા છે। પણ એ ઉર્જા કેવા સ્વરૂપે હોય છે? પેકેટ સ્વરૂપે હોય છે, એક એકમ સ્વરૂપે હોય છે, બંડલ સ્વરૂપે હોય છે। જેમ તમે પેલા હોળીમાં પેલો જે ફુગ્ગો હોય છે એમાં કલર ભરીને તમે ફેંકો છો, એ ફુગ્ગો હવામાં ટ્રાવેલ કરે છે પણ ક્યાંય કલર ફેલાતો નથી, ફેલાય છે। જે સપાટી સાથે સ્ટ્રાઇક કરશે એ સપાટી એ જઈને ફૂટશે ને ત્યાં આગળ કલર ફેલાશે। બસ આ ફોટોન્સ પણ એવા જ છે। તમે જુઓ છો ફોટોન ઠેઠ ક્યાંથી આવે છે? સૂર્યમાંથી આવે છે। સૂર્યમાંથી આવતા ફોટોન્સ, જો સૂર્યમાંથી આવતા ફોટોન અને પ્રકાશના સ્વરૂપના છે તો એનો વેગ પણ કેટલો હોય? પ્રકાશના જેટલો જ હોય। તો એ શૂન્યાવકાશમાંથી આવે છે અને વાતાવરણમાંથી આવે છે, તો પણ હવાને ગરમ કરતા નથી, કરે છે? હવાને ગરમ નથી કરતા, કારણ કે એ હવા આપણે જો હવા વાતી હોય તડકામાં પણ તમે જો હવા તમને ઠંડી લાગે છે, કારણ કે ફોટોન્સ એને અસર કરતા નથી। તો ફોટોન્સ કણને ગરમ કરે છે, જે સપાટી પર પ્રકાશ આપાત થશે એ સપાટી જઈને ફોટોન શું થશે? સ્ટ્રાઇક થશે અને એ ઉર્જા ત્યાં આપશે। તો પ્રકાશનું કણ સ્વરૂપ શું કહ્યું? ફોટોન। ફોટોન એ ઉર્જાના પરિકા છે, એની પાસે જે ઉર્જા છે ઉર્જાને એચ મ્યુ કહ્યું, જ્યાં એચ પ્લાન્કનો અચળાંક છે, મ્યુ તેની આવૃત્તિ છે। ફોટોનનો વેગ જો સી હોય તો ઈ ઇઝ ઇક્વલ ટુ એચ સી અપોન લેમડા, ફોટોનની ઉર્જા લીધી આઈન્સ્ટાઈન પ્રમાણે ફોટોનની ઉર્જા લીધી। બીજો અગત્યની વાત, ફોટોન પાસે વેગમાન પણ છે। આપણે આ વાતને પહેલા નોંધી લઈએ, પછી વેગમાન વિશે ડિટેલમાં વાત સમજી લઈએ। તો લખીએ
ફોટોન એ ઉર્જાના એકમો એટલે કે પડિકા છે, જેને ઉર્જા E બરાબર h μ સ્વરૂપે દર્શાવી શકાય, જ્યાં h પ્લાન્કનો અચળાંક, μ આવૃત્તિ છે. દરેક રંગના પ્રકાશના ફોટોનની આવૃત્તિ જુદી જુદી હોય છે, યાદ રાખજો, કારણ કે આવૃત્તિ ગ્રીન રંગના પ્રકાશની અલગ હોય છે, લાલ રંગના પ્રકાશના ફોટોનની આવૃત્તિ અલગ હોય છે, પછી પીળા રંગના પ્રકાશના ફોટોનની આવૃત્તિ અલગ હોય છે, અલ્ટ્રાવાયોલેટના ફોટોનના આવૃત્તિ અલગ અલગ હોય છે. ફોટોનનો વેગ કેટલો હોય? પ્રકાશના વેગ જેટલો જ હોય છે. ફોટોન પાસે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ વેગમાન પણ છે. વેગમાન, હવે વેગમાન આપણે બેઝિકલી સમજીએ કે ફોટોન પાસે વેગમાન હોય, નોર્મલી દળ હોય એને જ વેગમાન હોય. ફોટોનનું દળ તમે કેવી રીતે લેશો? ફોટોનના દળને તમે કેવી રીતે કલ્પના કરશો? ફોટોન પાસે દળ છે? નથી. ફોટોન તો તરંગ સ્વરૂપે આવે છે ને, તો દળ નથી. દળ હોત તો તમારા ઘર પર જે પ્રકાશ આપતા થાય ત્યાં તો ઢગલો થઈ ગયો હતો મોટો. તો પછી ફોટોન પાસે વેગમાન કેવી રીતે હોઈ શકે? તો હવે આઈન્સ્ટાઈને વેગમાન વિશે સમજાવ્યું એવું કે વેગમાન p બરાબર શું છે? આપણે જાણીએ છીએ p બરાબર mv. આ p બરાબર mv સૂત્ર આપણે જે મિકેનિક્સમાં વેગમાન લીધું એ એવા પદાર્થો માટે છે કે જેનું દળ આપણે માપી શકીએ. ઓકે, આ સૂત્ર એવા પદાર્થો માટે છે આપણે માપી શકીએ, પરંતુ જો આ જ સૂત્ર તમે આ પ્રમાણે લો, પી બરાબર એમબી, વી વડે ગુણો એટલે વી સ્ક્વેર ભાગ્યા વી થશે, બરાબર. આ ઉપરનું પદ શું થઈ ગયું? ઉર્જા, હાફ એમબી સ્ક્વેર છે, હાફ એમબી સ્ક્વેર કે ફૂલ એમબી સ્ક્વેર, ઉર્જા તો ખરી ને એમબી સ્ક્વેર. અને નીચેનું પદ શું થઈ ગયું? વેગ. તો આઈન્સ્ટાઈને સમજાવ્યું કે ફોટોનનું વેગમાન તમે શું સમજો છો? ફોટોન પાસે ઉર્જા છે? હા છે. ફોટોન પાસે વેગ છે? છે. તો ફોટોનનું વેગમાન બરાબર ફોટોનની ઉર્જા ભાગ્યા તેનો વેગ. તો ફોટોનના વેગમાન ને ફોટોનની ઉર્જા આપણે હમણાં જ લીધી, કેટલી? hμ ભાગ્યા c, યાદ છે ને? ફોટોનની ઉર્જા કેટલી લીધી? hμ / c. આ આઈન્સ્ટાઈને સમજાવ્યું. તમને ટૂંકા પ્રશ્નમાં પણ પૂછે કે ફોટોનનું વેગમાન નું સૂત્ર મેળવો, અથવા ફોટોનનું વેગમાન નું સૂત્ર શું થાય? hμ / c, યાદ રહેશે. ક્વોન્ટમ મિકેનિક્સમાં, હવે જ્યારે ક્વોન્ટમ મિકેનિક્સ ભણો એટલે એક વાત ખાસ યાદ રાખજો, ક્વોન્ટમ મિકેનિક્સમાં વેગમાન બરાબર ઉર્જા ભાગ્યા વેગ, યાદ રહેશે. ક્વોન્ટમ ફિઝિક્સ ભણો ત્યારે તમારે એક વાત ખાસ યાદ રાખવાનું, મોડર્ન ફિઝિક્સમાં પણ આવે છે કે ઉર્જા બરાબર વેગમાન ભાગ્યા વેગ. આ જ બાબત ડી બ્રોગલીએ સમજાવી હતી, યાદ છે? ડી બ્રોગલીએ લેમડા બરાબર h/p લીધું હતું, તો એમાં વેગમાન લીધું હતું. કેમ વેગમાન લીધું હતું? કારણ કે એણે આ જ બાબત સમજાવી હતી, કણ સ્વરૂપ સમજાવ્યું હતું. તો ફોટોનનું વેગમાન ખ્યાલ આવી ગયો. તો p બરાબર mv સૂત્ર એવું સૂત્ર છે કે જે એવા પદાર્થો માટે છે કે જેનું દળ આપણે માપી શકીએ, પરંતુ જો ફોટોન માટે ઉર્જા મેળવવી હોય તો ઉર્જા ભાગ્યા વેગ લેવો પડે, મતલબ ફોટોનની ઉર્જા આપણે hμ છે અને વેગ કેટલો થઈ ગયો? c થઈ ગયો. એનો મતલબ કે જેની પાસે ઉર્જા છે અને જેની પાસે વેગ છે એ પદાર્થ, એ ભલે કણ, એ વેગમાન ધરાવે છે. ફોટોન આવ્યો, સ્ટ્રાઇક કર્યો, સ્ટ્રાઇક કરીને એનું વેગમાન 0 થઈ ગયો, કારણ કે રોકાઈ ગયો, ઉર્જા બધી આપી દીધી, એનું વેગમાન 0 થયું. ઉર્જા 0 થઈ ગઈ તો વેગમાન કેવું થઈ ગયું? 0 થઈ ગયું. તો શરૂઆતમાં વેગમાન છે અને અંતે વેગમાન 0, તો વેગમાનનો ફેરફાર થયો. વેગમાનનો ફેરફાર રાશિ શું આપે છે? આપણને બળ આપે છે. વેગમાનનો ફેરફાર આપણને શું આપે છે? બળ આપે છે. તો શું એ શક્ય ખરી કે જ્યારે ફોટોન આપાત થાય તો સપાટી પર બળ લગાડે? એ શક્ય ખરી, એ સાબિત થયું છે કે જ્યારે ફોટોન આપાત થાય, પણ એ બળ બહુ ઓછું હોય છે,
ખૂબ જ સૂક્ષ્મ એને સેન્સ કરવા માટે આપણી પાસે જે પણ સાધનો હોય એ અતિ સેન્સિટિવ હોવા જોઈએ, ખૂબ જ સેન્સિટિવ હોવા જોઈએ. કારણ કે મટીરિયલ તો બહુ મોટું હોય છે, ફોટોનનું દળ, ફોટોનનું વેગમાન કેવું હોય, અતિ સૂક્ષ્મ હોય. ફોટોન જ્યારે સ્ટ્રાઇક કરે ત્યારે એનું વેગમાન ઝીરો થાય, તો એ વેગમાનના ફેરફારના કારણે બળ લાગે છે, પણ એ બળનું મૂલ્ય શોધવા માટે આપણા પાસે જે સાધનો છે ને બહુ સેન્સિટિવ વાળા હોવા જોઈએ. પણ એ સેન્સિટિવ સાધનોના અભાવે આપણે એ વેગમાન માપી શકતા નથી. પરંતુ આઈન્સ્ટાઈને આ વેગમાનની સમજૂતી આપી, આઈન્સ્ટાઈને કહ્યું કે ફોટોન અથડાશે ત્યારે ઉર્જા આપશે, ઉર્જા આપશે, ઉર્જા ઇલેક્ટ્રોનને મળશે ને ઇલેક્ટ્રોન એમિટ આઉટ થશે. મતલબ આઈન્સ્ટાઈનની આ સમજૂતીએ ફોટો ઇલેક્ટ્રિક અસરને પરફેક્ટલી સમજાવી. જે વાત તરંગવાદ નહોતો સમજાવી શક્યો, તરંગવાદ તો એમ જ કહેતા હતા. તો એનો અર્થ કે જો જુદા જુદા ફોટોન્સ પાસે ઉર્જા જુદી જુદી હોય છે, હોય છે ને, જુદા જુદા પ્રકાશના દરેક રંગના પ્રકાશની ઉર્જા જુદી જુદી હોય છે. તો આ ખાસ વાત આપણે નોંધી લઈશું કે ફોટોન જ્યારે સપાટી સાથે અથડાશે ત્યારે તેનું વેગમાન શૂન્ય થાય છે. આ વેગમાનનો ફેરફાર બળ ઉત્પન્ન કરે છે, પરંતુ તેનું મૂલ્ય ખૂબ જ સૂક્ષ્મ હોવાથી માપી શકાતું નથી. આઈન્સ્ટાઈનની ત્રીજી સમજૂતી. આઈન્સ્ટાઈને એવું કહ્યું કે જ્યારે સપાટી પર એક જ રંગનો પ્રકાશ પરંતુ જુદી જુદી તીવ્રતામાં આપાત કરવામાં આવે તો ઇલેક્ટ્રોનની ઉર્જા નથી બદલાતી, કારણ કે ફોટોન પાસે તો દરેક પાસે સમાન ઉર્જા છે, પરંતુ ઇલેક્ટ્રોનની સંખ્યા વધે છે. અને ઇલેક્ટ્રોનની સંખ્યા વધતા સંતૃપ્ત પ્રવાહનું મૂલ્ય કેવું આવે છે, દરેક તીવ્રતા માટે જુદું જુદું આવે છે. પ્રકાશનો રંગ એક જ છે એટલે શૂન્ય વખતે એક વખત આઈ ટુ તીવ્રતાનો પ્રકાશ આપાત કરવામાં આવે ત્યારે આટલું મળ્યું, આઈ વન તીવ્રતા વખતે વધારે ઇલેક્ટ્રોન હતા, આઈ થ્રી વખતે એનાથી વધારે હતા, તો આ ઇલેક્ટ્રોનની સંખ્યાના આધારે આપણને શૂન્ય વખતે વધારે ઇલેક્ટ્રોન મળ્યા. જેમ જેમ તમે રિવર્સ દિશામાં પોટેન્શિયલ આપ્યું એમ એમ તમને સંતૃપ્ત પ્રવાહ ઇલેક્ટ્રોનની સંખ્યાના આધારે અલગ અલગ મળે છે. પરંતુ એ ઇલેક્ટ્રોન પાસે ઉર્જા કેવી હતી, સરખી હતી, તો ઉર્જા સરખી હોવાથી એમનું સ્ટોપિંગ પોટેન્શિયલ કેવું મળ્યું, સરખું મળ્યું. આ બાબત આઈન્સ્ટાઈને સમજાવી. આઈન્સ્ટાઈને બીજી વાત પણ સમજાવી કે જો જુદી જુદી આવૃત્તિનો પ્રકાશ આપાત કરો ને તો ઉદભવતા ઇલેક્ટ્રોનની સંખ્યા તીવ્રતા સમાન રાખો. ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન રહે છે પરંતુ દરેક ઇલેક્ટ્રોન પાસે ઉર્જા જુદી જુદી હોય છે. કારણ કે એક ઇલેક્ટ્રોન આવ્યો, એ ઇલેક્ટ્રોન એક ફોટોન આવ્યો જેની પાસે ઉર્જા, એક ઉર્જા એટલે એની અંદર થતા વાઇબ્રેશન, એ વાઇબ્રેશન 100 થતા હતા, લાલ લાલ રંગના પ્રકાશમાં 100 વાઇબ્રેશન થતા હતા. તો એ જ્યારે સ્ટ્રાઇક કર્યો ત્યારે એના જે 100 પ્રકાશના વાઇબ્રેશન હતા એ ઇલેક્ટ્રોનને મળ્યા, તો એ ઇલેક્ટ્રોનની ઉર્જા 100 વાઇબ્રેશન જેટલી હતી. પણ બીજો ગ્રીન કલરનો પ્રકાશ આવ્યો તો ગ્રીન કલરના પ્રકાશના 200 વાઇબ્રેશન હતા, તો એના ફોટોન્સ પાસે ઉર્જા વધારે હતી, એના જે ઇલેક્ટ્રોન પાસે ઉર્જા 200 વાઇબ્રેશન જેટલી હતી. વાયોલેટ કલરનો પ્રકાશ આવ્યો તો એના વાઇબ્રેશન 400 વાઇબ્રેશન હતા ધારો કે, તો એ ઇલેક્ટ્રોનને મળે ઉર્જા, તો એ ઇલેક્ટ્રોનની વધારે ઉર્જા હતી, તો એ ઇલેક્ટ્રોનનું સ્ટોપિંગ પોટેન્શિયલ સૌથી વધારે હતું. ને અનુક્રમે જેની ઉર્જા ઓછી હતી એનું સ્ટોપિંગ પોટેન્શિયલ પણ કેવું થઈ ગયું, ઓછું થઈ ગયું. કારણ કે આપણા ઉત્સર્જક પરથી આપણા ઇલેક્ટ્રોનની જેટલી ઓછી ઉર્જા હશે એટલા રિપેલ લાગે, એટલે પછી અપાકર્ષણના કારણે એની ઉર્જા ઓછી હોતી ત્યાં પહોંચી શકે નહીં, ઉત્સર્જક સુધી પહોંચી શકશે નહીં, પહોંચી શકે. આ બે આપણા છે ને, આપણે ટ્યુબ વેક્યુમ ટ્યુબમાં પ્રકાશ આપાત કર્યો, કયો લાલ આપાત કર્યો, તો એના ઇલેક્ટ્રોન પાસે ઓછી ઉર્જા હતી તો પોટેન્શિયલ આપાત કરતા એ રોકાઈ ગયા. પછી ગ્રીન પ્રકાશ આપાત કર્યો તો એના દ્વારા ઉદભવેલા ઇલેક્ટ્રોન પાસે ઉર્જા વધારે હતી
तो जो आपणे आपात करीए तो केटलाक इलेक्ट्रॉन ठेठ सुधी आवे आवे ने तो एनो स्टॉपिंग पोटेन्शियल वधारे मळे। अल्ट्रावायलेट नाख्यो तो एना द्वारा उद्भवता इलेक्ट्रॉन पासे ऊर्जा घणी बधी वधारे हती। तो तमारे जे लाल 5 वोल्ट अटकी जता था ए ग्रीन 6 वोल्ट अटक्या 5 वोल्ट मळता था केटलाक इलेक्ट्रॉन। जे अल्ट्रावायलेट माटे तमारे 10 वोल्ट सुधी जवुं पड्युं कारण के इलेक्ट्रॉन पासे ऊर्जा केवी हती વધાર હતી। તો આઈન્સ્ટાઈને ફોટોઇલેક્ટ્રિક ઇફેક્ટની જે સમજૂતી આપીને એ સમજૂતી પરફેક્ટ સમજૂતી હતી ને એ સમજૂતીના આધારે આ ફોટોઇલેક્ટ્રિક ઇફેક્ટ એ સ્વીકાર્ય બની। ઓકે તો આપણે એના ત્રીજા મુદ્દાને પણ નોંધી લઈએ। યાદ રાખીશું કે અહીંયા ત્રીજા મુદ્દાથી જ ફોટોનની તીવ્રતા બદલીને ધાતુ પર આપાત કરતા ઇલેક્ટ્રોનની સંખ્યા બદલાય છે પરંતુ ઇલેક્ટ્રોનની વ્યક્તિગત ઊર્જા ઓછી થતી નથી। મેં તમને સમજાવ્યું છે ને ફોટોનની તીવ્રતા બદલીને ધાતુ પર આપાત કરીએ તો ઇલેક્ટ્રોનની સંખ્યા બદલાય છે પરંતુ એની ઊર્જા બદલાતી નથી। જ્યારે આવૃત્તિ બદલીને તીવ્રતા સમાન રાખતા ઇલેક્ટ્રોનની સંખ્યા તે જ રહે છે પરંતુ તેની વ્યક્તિગત ઊર્જા પ્રકાશની આવૃત્તિ વધતા વધે છે। તો મતલબ કે આવૃત્તિ બદલતા તીવ્રતા તેની સંખ્યા તેની તે રહે છે એટલે આપણને સંતૃપ્ત પ્રવાહીનો જ મળે છે પરંતુ એની આવૃત્તિ પ્રમાણે એ ઇલેક્ટ્રોનની ઇન્ડિવિડ્યુઅલ એનર્જી શું થાય પોતાની વ્યક્તિગત ઊર્જા બદલાય છે પ્રમાણે એનું ફોટોન એ તટસ્થ કણ છે વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રની કોઈ અસર થતી નથી એ પણ આઈન્સ્ટાઈને સમજાવ્યું। પછી આઈન્સ્ટાઈને જે ઇક્વેશન સમજાવ્યું એ ઇક્વેશન આપણે સાથે સાથે સમજી લઈએ। ધારો કે એક સપાટી છે આ એક સપાટી છે સપાટી પર ઇલેક્ટ્રોન છે ઇલેક્ટ્રોન અહીંયાથી બહાર આવવા માટે એની પાસે વર્ક ફંક્શન જેટલી એનર્જી એને વાપરે બરાબર જસ્ટ બહાર આવવા માટે વર્ક ફંક્શન જેટલી પણ તમે જ્યારે ફોટોન આપાત કરો છો જેની ઊર્જા કેટલી છે એચ મ્યુ તો ફોટોન આપાત કરતા એ એચ મ્યુ જેટલી ઊર્જા શોષીને વર્ક ફંક્શન જેટલી તો વાપરી લીધી પછી હવે એની પાસે બીજી કેટલી ઊર્જા રહેશે તો કે કે મેક્સિમમ જેટલી રહેશે બરાબર તો એની જે ઊર્જા છે એ હવે જે કે મેક્સિમમ છે એ કેટલી થશે તો કે એને ફાઈ નોટ તો વાપરી દીધી પ્લસ એચ મ્યુ તો એચ મ્યુ પ્લસ ફાઈ નોટ જેટલી એની પાસે ઊર્જા એચ મ્યુ માઇનસ ફાઈ નોટ જેટલી ઊર્જા રહેશે હા ઓકે ફાઈ નોટ જેટલી એને વાપરી દીધી એટલે એચ મ્યુ માઇનસ ફાઈ નોટ જેટલી ઊર્જા રહેશે। હવે એનો અર્થ એવો થયો કે કે મેક્સિમમ એચ મ્યુ માઇનસ ફાઈ ઝીરો તો જે કે મેક્સિમમ આપણે સમજી ગયા છે સ્ટોપિંગ પોટેન્શિયલના સૂત્રમાં સમજી ગયા છે ને કે મેક્સિમમ તો કે મેક્સિમમ ની જગ્યાએ ઈ વી નોટ લઈએ જ્યાં વી નોટ સ્ટોપિંગ પોટેન્શિયલ હોય તો વી નોટ ઇઝ ઇક્વલ ટુ એચ અપોન ઈ મ્યુ માઇનસ ફાઈ અપોન ઈ આ એચ અપોન ઈ છે એ જ્યારે તમે સ્ટોપિંગ પોટેન્શિયલ વિરુદ્ધ આવૃત્તિનો આલેખ દોરો તો આપણને અલગ અલગ માટે ખબર છે શરૂઆતમાં જ આપણે લીધું હતું અલગ અલગ કલર માટે તો જે આલેખ મળે તો એ આલેખનો ઢાળ છે ને આ આલેખનો ઢાળ છે ને એ દ્રવ્યના પ્રકાર પર આધાર રાખતો નથી આલેખનો ઢાળ દ્રવ્યના પ્રકાર પર આધાર રાખતો નથી તો કોના પર આધાર રાખે છે ફોટોન્સની આવૃત્તિ પર સમજો છો ફોટોન્સની આવૃત્તિ દ્રવ્ય ગમે તેટલો હોય ફોટોન તમે કેટલી આવૃત્તિનો આપાત કરો છો એ પ્રમાણે ઇલેક્ટ્રોનને ઊર્જા મળશે તો ઇલેક્ટ્રોનને મળતી ઊર્જા એ ફોટોન્સ પર આધાર રાખે છે કોના પર આધાર રાખે ફોટોન્સ પર કયા કલરના ફોટોન્સ તમે આપાત કરો છો એના પર આધાર રાખે છે। આ સમીકરણને આઈન્સ્ટાઈનનું સમીકરણ કહેવાય તમને પૂછે આ સમીકરણને આઈન્સ્ટાઈન સમીકરણ કહે છે જે આઈન્સ્ટાઈનનું સમીકરણ છે અને આ આઈન્સ્ટાઈનના સમીકરણ મુજબ આલેખ છે। તો આઈન્સ્ટાઈને જ્યારે ફોટો ઇલેક્ટ્રિક ઇફેક્ટ સમજાવી ત્યારે દુનિયાને ખ્યાલ આવે કે ફોટો ઇલેક્ટ્રિક ઇફેક્ટ વાસ્તવમાં એ જ ઘટના છે। આપણા ચેપ્ટરનું નામ યાદ છે ને તમને ડ્યુઅલ નેચર ઓફ રેડિયેશન એન્ડ મેટર જે તરંગ પ્રકૃતિ છે વેવ થિયરીની એ સાચી જ છે પરંતુ હવે પ્રકાશ રેડિયેશન એ કણ પ્રકૃતિ પણ ધરાવે છે। આઈન્સ્ટાઈને શું કહ્યું ગતિગતો પ્રકાશ વેવ છે અને અથડાય ત્યારે શું બની જાય કણ બની જાય એ કણને ફોટોન્સ નામ આપ્યું ફોટોન્સ ઉર્જાના પરિકા છે એના આધારે વન બાય વન સ્ટેપ બાય સ્ટેપ તમે સમજાવો તો તમે આઈન્સ્ટાઈનની સમજૂતી સમજાવી શકો છો। બહુ હાર્ડ શબ્દ યાદ નહીં રાખવાના બહુ ભયાનક શબ્દ યાદ નહીં રાખવાના કારણ કે ભયાનક શબ્દ યાદ રાખશો તો તમને યાદ નહીં રહે એટલે બહુ સરળ શબ્દ યાદ રાખશો તો તમને સરળતાથી યાદ રહી શકશે। ઓકે ધેટ્સ ઓલ ફોર ટુડે। કણ તરંગ સ્વરૂપ આપણે હોલવાસ્ટ લિનાર્ડનો પ્રયોગ જોઈ ગયા
પછી વેવ થિયરી જે ફોટોઇલેક્ટ્રિક અસર સમજાવવામાં નિષ્ફળ નીવડી એ પણ જોઈ ગયા અને છેલ્લે આપણે આઇન્સ્ટાઈનની સમજૂતી તથા ફોટોનને પણ જોઈ ગયા. હવે એ બધી બાબતો પરથી એટલી તો વાત ચોક્કસ છે કે જે પ્રકાશ છે એ તરંગ પ્રકૃતિ અને કણ પ્રકૃતિ બંને ધરાવે છે. તો એનો અર્થ એવો થયો કે જે ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ છે, ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ એ વ્યાપક સ્વરૂપે આપણે એટલું કહી શકીએ કે કણ પ્રકૃતિ પણ ધરાવે છે અને તરંગ પ્રકૃતિ પણ ધરાવે છે. હવે કણ પ્રકૃતિ અને તરંગ પ્રકૃતિ આપણે તરંગ પ્રકાશ શાસ્ત્રમાં બધી જ ઘટનાઓ ભણી ગયા છીએ. તરંગ પ્રકૃતિની યાદ છે ને, વિવર્તન છે, વ્યતિકરણ છે, પોલરાઇઝેશન છે એટલે કે ધ્રુવીભવન છે, આ બધી ઘટનાઓ, પરાવર્તન છે, આ બધી જ ઘટનાઓને પ્રકાશ તરંગ સ્વરૂપે છે એવી રીતે માનીને જ એનું વર્ણન કરી શકાય. જ્યારે ફોટોઇલેક્ટ્રિક અસર અને ક્રોમ્પ્ટન અસર સમજાવવા માટે પ્રકાશનું કણ સ્વરૂપ સ્વીકારવું પડે. એનો અર્થ શું થયો કે જે એ ઘટનાઓ હતી વ્યતિકરણ વિવર્તન એ પ્રકાશના ગતિ કરતી વખતે સ્વરૂપની હતી ઘટનાઓ. જ્યારે ફોટોઇલેક્ટ્રિક અસર અને આ બધી ઘટનાઓ પ્રકાશ જ્યારે કોઈ એક પદાર્થ પર અથડાય ત્યારની ઘટનાઓ હતી. તો મતલબ પ્રકાશ બંને સ્વરૂપ ધરાવે છે, તરંગ સ્વરૂપ પણ ધરાવે છે અને દ્રવ્ય સ્વરૂપ પણ ધરાવે છે. બસ આ બાબતને આપણે શોર્ટમાં નોંધી લઈએ કે વિદ્યુત ચુંબકીય તરંગો સ્વરૂપે સમજાવે છે. જો આપણે અહીંયા બહુ સરળ શબ્દોમાં લખી દેવાનું છે કે વિદ્યુત ચુંબકીય તરંગો સ્વરૂપે રહેલો પ્રકાશ બંને પ્રકારની પ્રકૃતિ ધરાવે છે, કણ અને તરંગ બંને સ્વરૂપ ધરાવે છે. પ્રકાશને લગતી ઘટનાઓ જેવી કે વ્યતિકરણ વિવર્તન અને ધ્રુવીભવન સમજાવવા માટે પ્રકાશના તરંગ સ્વરૂપને લેવું અનિવાર્ય છે, જ્યારે ફોટોઇલેક્ટ્રિક અસર અને ક્રોમ્પ્ટન અસર સમજાવવા માટે પ્રકાશના કણ સ્વરૂપને લેવું અનિવાર્ય છે. આપણે બહુ સરસ રીતે હોલનાથ લીનાર્ડના પ્રયોગોમાં બધું ડિસ્કશન કરી ચૂક્યા છીએ. આમ પ્રકાશ જ્યારે ગતિમાં હોય, યાદ છે ને આઇન્સ્ટાઈનની સમજૂતી કે પ્રકાશ જ્યારે ગતિમાં હોય ત્યારે તરંગ સ્વરૂપે હોય છે, પરંતુ જ્યારે તેનું શોષણ કે ઉત્સર્જન થાય ત્યારે કણ સ્વરૂપે સમજાવી શકાય છે. આમ પ્રકાશ કણ તેમજ દ્રવ્ય બંને સ્વરૂપ સમજાવી શકાય છે. ને પ્રકાશના કણ અને દ્રવ્ય સ્વરૂપને સમજાવતું બિલકુલ સિમ્પલ અને સાદું ઉદાહરણ હોય તો એ છે મનુષ્યની આંખ. મનુષ્યની આંખમાં થતી ઘટનાઓ એ પ્રકાશના કણ અને તરંગ બંને સ્વરૂપે સમજાવી શકાય છે. કારણ કે મનુષ્યની આંખમાં આવતો જે પ્રકાશ છે એ પ્રકાશ તરંગ સ્વરૂપે હોય છે. તરંગ અગ્ર સ્વરૂપે આવે એટલે તરંગ સ્વરૂપે હોય છે, અને તરંગ સ્વરૂપે આવે એટલે અને આ રીતે સમજાવી શકાય. ધારો કે પ્રકાશ આવે છે વેવ ફ્રન્ટ સ્વરૂપે, અને આવે છે કયા વેવ ફ્રન્ટ છે, પ્લેન વેવ ફ્રન્ટ. આ પ્રકાશ આવે ને, આ મનુષ્યની આંખમાં પ્રકાશ આવે છે. આ પ્રકાશ કયા સ્વરૂપે આવે છે, તરંગ અગ્ર છે એટલે તરંગ સ્વરૂપે આવે છે. હવે તરંગ સ્વરૂપે મનુષ્યની આંખમાંથી થયેલો પસાર થયેલો પ્રકાશ એક જગ્યાએ કેન્દ્રિત થાય છે, તો એ કેન્દ્રિત થશે એ વખતે પણ તરંગ સ્વરૂપે જ કેન્દ્રિત થશે. એનો અર્થ કે પ્રકાશ જ્યારે મનુષ્યની આંખમાંથી પસાર થાય ત્યારે કેન્દ્રિત થવાની ઘટના છે ને એ ઘટના પ્રકાશના તરંગ સ્વરૂપનું ઉદાહરણ છે. પરંતુ આ જ પ્રકાશ જ્યારે અહીંયા રહેલા કોણ અને રોડ કોષો પર આપાત થાય ત્યારે શું છે, ફોટોન સ્વરૂપ ધારણ કરે. આપણે જાણીએ છીએ ફોટોન એટલે કણ સ્વરૂપ પ્રકાશનું, બરાબર. તો જેવા આ રેટિના પર કોન અને રોડ કોષો પર આપાત થાય કે ફોટોન પાસે ઉર્જા છે, જુદી જુદી ઉર્જાના ફોટોન્સ આવે છે, ને જુદી જુદી ઉર્જાના ફોટોન્સ આપણા રેટિના પર પડે ત્યારે શોષાય અને એ ઉર્જા મળે છે, એ ઉર્જા દ્વારા મગજને સંકેત પહોંચે છે, એ સંકેત પ્રમાણે આપણે
रंग ने ओळखी शकीए छीए। पीला रंग माथी आवता प्रकाश ना कलर पीळो केम होय छे, तेमाना फोटोन्स अलग तीव्रता ना होय छे, लीला रंग ना, लाल रंग ना, जांबली रंग ना, आ बधा जे अलग अलग प्रकाश ना किरणों ना रंग ए अहींया ए जुदी जुदी तीव्रता ना फोटोन स्वरूप धारण करे छे। तो अहींया ज्यारे शोषाय छे प्रकाश नु शोषण ए कोण स्वरूपे थाय छे, एटले के फोटोन स्वरूपे थाय छे। ने ए फोटोन ज आपणी आँखमां संवेदना उपजावे छे अने ए पछी मगज सुधी सेंस सुधी जाय छे, आपला मगज सुधी ए सेंस जाय छे, एना संकेत जाय छे चेतातंत्र नर्वस सिस्टम द्वारा। तो मनुष्यनी आँख बन्ने रीत दर्शावे छे, कयो प्रकाशनुं तरंग स्वरूप पण दर्शावे छे અને પ્રકાશનો કણ સ્વરૂપ પણ દર્શાવે છે। જ્યારે કેન્દ્રિત થાય છે ને આંખ, આંખના આ લેન્સ દ્વારા આ કેન્દ્રિત થવાની ઘટના છે, એ કેન્દ્રિત થવાની ઘટના એ પ્રકાશનું કયું સ્વરૂપ છે, તરંગ સ્વરૂપ છે। અને અહીંયા જે શોષણ થાય છે, શોષણ થાય છે પ્રકાશનું કયું સ્વરૂપ છે, કણ સ્વરૂપ છે। અને એ કણ સ્વરૂપે જે ફોટોન સ્વરૂપ ધારણ કરે છે, જુદા જુદા ફોટોન્સ આપણી આંખ અને રેટિના પર આપાત થાય છે, ત્યારે આપણે જુદા જુદા રંગને ઓળખી શકીએ છીએ। मतलब के प्रकाश तरंग स्वरूप अने कण स्वरूप धरावे छे, एनो सादामां सादो ने सरस उदाहरण शुं छे, आँख छे। तमने अलगथी बे मार्क्समां प्रश्न पूछी सके कि मनुष्यनी आँख ए प्रकाशनुं कण स्वरूप अने तरंग स्वरूप बंने दर्शावे छे, समजावो। तो आ प्रमाणे सिम्पल एक स्केच दोरी दो, तमे स्केच दोरीने तमे समजावी शको के ज्यारे मनुष्यनी आँखमांथी प्रकाश पसार थाय अने कीकीमांथी पसार थई अने केन्द्रित थाय ते वखते प्रकाशनुं कयुं स्वरूप होय छे, तरंग स्वरूप होय छे। परंतु आ केन्द्रित थयेलो प्रकाश ज्यारे रेटिना पर कॉर्न अने रॉड कोष द्वारा शोषाय छे, त्यारे एक कण स्वरूपे शोषाय छे। कण स्वरूपे शोषाय छे एटले के जुदा जुदा ऊर्जा धरावता फोटोन स्वरूपे शोषाय छे, अने ए फोटोन्स माटे आपणे जुदा जुदा रंगने ओळखी शकीए छीए, जे आपणा मगज सुधी संकेतो पहोंचाडे छे। आम आँख द्वारा सेन्स थतो प्रकाश ए वेव अने मटीरियल बंने नेचर दर्शावे छे। આ બહુ સરસ અને સાદું ઉદાહરણ છે, આનું લખાણ તમે સરસ રીતે લખી દેશો।